નમસ્કાર, બજાર હેલ્પલાઇનમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને દર્શકોના પ્રશ્નોના ઉત્તર જાણીશું માર્કેટ એક્સપર્ટ પાસેથી, પરંતુ તે પેપર. The Monetary Policy Committee decided unanimously to keep the policy repo rate unchanged at 6%, 6.5%. આરબીઆઈએ રેપો રેટ 6.5% પર રાખ્યો યથાવત, સાથે જ કોમોડિટી વલણ પણ રાખ્યું યથાવત. FY24 માટે 6.5% જીડીપી ગ્રોથનો અંદાજ. મોંઘવારી પર શક્તિકાંતા દાસનું નિવેદન, કહ્યું મોંઘવારીને નાથવા પગલાં લેવા તૈયાર. ક્રેડિટ પોલિસી બાદ બજારમાં દબાણ સાથેનો કારોબાર. નિફ્ટી 0.5% તૂટીને 19,550ની નીચે, તો બેંક નિફ્ટીમાં સૌથી વધારે 250 પોઈન્ટ સુધીનો ઘટાડો. મિડકેપમાં મામૂલી તેજી. એક્સિસ બેંકના રોકાણ બાદ મેક્સ ફિનાન્શિયલમાં આવ્યો લગભગ 11%નો ઉછાળો. મેક્સ લાઈફમાં લગભગ 1,600 કરોડ રૂપિયાનું રોકાણ કરશે એક્સિસ બેંક. પ્રેફરન્શિયલ અલોટમેન્ટ દ્વારા કરવામાં આવશે રોકાણ. કંપનીમાં 19% સુધી પહોંચશે એક્સિસનો ભાગ. સારા પરિણામ બાદ ટાટા પાવરમાં 1.5%થી વધારેની તેજી. કંપનીનો નફો 22% વધ્યો. માર્જિન્સમાં પણ જોવા મળ્યો ઉછાળો. તો નબળા પરિણામ બાદ બાટામાં 1.25%નો ઘટાડો. કંપનીનો નફો 10% ઘટ્યો. માર્જિન્સ પર પણ જોવા મળ્યું દબાણ. અને નિફ્ટીની 2 કંપનીઓ સાથે જ વાયદાની 9 કંપનીઓના આજે જાહેર થશે પરિણામ. અનુમાન મુજબ પહેલા ત્રિમાસિકમાં 38% વધી શકે છે હીરો મોટોકોર્પનો નફો. માર્જિન્સમાં પણ 2%નો ઉછાળો શક્ય. ત્રિમાસિક ધોરણે ગ્રાસિમના નફામાં 78%નો વધારો અપેક્ષિત. ગુડ મોર્નિંગ. શરૂઆત કરીએ માર્કેટની અપડેટ સાથે. તો એક મહત્વની જે જાહેરાત રાહ જોઈ રહ્યા હતા, ક્રેડિટ પોલિસીની જાહેરાત બાદ બજારમાં ખાસા એક ઉતાર ચઢાવ આપણે જોયા હતા અને હાલ એક દબાણ માર્કેટમાં આપણને દેખાઈ રહ્યું છે. 19,530ના લેવલ્સ નિફ્ટીમાં અત્યારે 100 અંકના ઘટાડા સાથે કામકાજ થતું આપણે જોઈ રહ્યા છીએ. સેન્સેક્સ પર નજર કરી લઈએ. 350 અંકનું દબાણ ત્યાં પણ છે. લેવલ્સ છે અત્યારે 65,654 તરફના દેખાઈ રહ્યા છે, એક ખાસા ઘટાડા સાથે. નિફ્ટી બેંકમાં પોલિસીની જાહેરાત બાદ જે એક ખાસું આપણે દબાણ જોઈ રહ્યા છીએ, અંડર પરફોર્મન્સ. અત્યારે 250 અંક નીચે છે નિફ્ટી બેંક. 44,630ના સ્તર પર જે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. 0.5% નીચે નિફ્ટી બેંક પણ કારોબાર કરી રહી છે. મિડકેપમાં આજે સવારથી આપણે જે પ્રી ઓપનિંગથી જોઈ રહ્યા હતા, એક આઉટ પરફોર્મન્સ છે. અત્યારે પણ 30 અંકની આસપાસની મજબૂતી સાથેનો કારોબાર. મિડકેપ અત્યારે 38,073ના સ્તર જોઈ રહ્યા છીએ. ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર. સ્ટોક સ્પેસિફિક એક્શન નજર કરીએ. 1,554 શેર્સ અત્યારે એડવાન્સ તરફ છે એનએસસી પર. તો અત્યારે 2,274 કાઉન્ટર્સમાં ઘટાડા સાથે કારોબાર થતો દેખાઈ રહ્યો છે. નિફ્ટી ગેનર્સ જોઈએ. સૌથી પહેલાં અદાની પોર્ટ્સ અને અદાની એન્ટરપ્રાઇઝીસ આજે ઓપનિંગ સમયથી જોઈ રહ્યા છીએ. નિફ્ટી ગેનરમાં બંને સ્ટોક્સ છે. બીપીસીએલમાં પણ 1%ની મજબૂતી છે. એમએનએમમાં પણ એક તેજી સાથેનો કારોબાર જોઈ રહ્યા છે. નિફ્ટી લૂઝર્સ તરફ નજર કરીએ. એશિયન પેઇન્ટ્સમાં એક 3%ના દબાણ સાથે કામકાજ થઈ રહ્યું છે. નિફ્ટી લૂઝરમાં અપોલો હોસ્પિટલ 1% નીચે છે. ટાટા મોટર્સ, નેસ્લે ઇન્ડિયા બધા કાઉન્ટર્સ જે છે ઘટાડા સાથે કારોબાર કરતા દેખાઈ રહ્યા છે. પરંતુ વધારે સમજીએ માર્કેટને અને દર્શકોના પ્રશ્નોના ઉત્તર પણ જાણીશું. આપણી સાથે આપણા એક્સપર્ટ્સ જોડાયા છે. મોતીલાલ ઓસવાલના નીરવ વોરા અને ઇન્વેસ્ટમેન્ટ સિક્યુરિટીઝના જય પટેલ. ગુડ મોર્નિંગ, આપ બંનેનું સ્વાગત છે. નીરવ, ફંડામેન્ટલ મત સાથે શરૂઆત કરીએ. તો ફાઇનલી એક જાહેરાત આરબીઆઈ તરફથી, એક ઓફિશિયલ અનુમાન તો હતું જ કે દરોમાં કોઈ બદલાવ નહીં થાય, યથાવત રાખવામાં આવશે. કોમ્યુનિટિવ સ્ટેન્ડ્સ જે છે એમાં પણ કોઈ બદલાવ કરવામાં નથી આવ્યો. કમેન્ટ્રી બાદ જે રીતે એક દબાણ શરૂઆતી સેશનમાં પણ જોયું હતું, નિફ્ટી બેંકમાં એક અંડર પરફોર્મન્સ વધતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે ઓવરઓલ હવે બજારને તમે જોઈ રહ્યા છો? યસ, ગુડ મોર્નિંગ બધા દર્શકોને પણ. સો આજે આપણે જોયું કે આરબીઆઈ પોલિસી આવી ગઈ છે અને જે એક્સપેક્ટેશન હતું એ પ્રમાણે સ્ટેટસ ક્યુ આવ્યું છે. એનું મતલબ એ છે કે આરબીઆઈ ગવર્નરે રેટ હાઇક અને રેટ કટ કાંઈ જ નથી કર્યું અને જે એક્ઝિસ્ટિંગ રેટ્સ હતા એને બરકરાર રાખ્યું છે. સો અમારી પણ એક્સપેક્ટેશન એ જ હતી કે અનચેન્જડ આવશે અને મોરઓરલેસ એ જ થયું છે. એક ઇમ્પોર્ટન્ટ ડેટા પોઈન્ટ એ છે કે એડિશનલ 10% સીઆરઆરની એક વ્યવસ્થા કરવા માટે કીધું છે બેંકોને, જેથી કરીને એક સિસ્ટમમાં સારી લિક્વિડિટી બની રહે. સો દેટ ઇઝ ડેફિનેટલી પોઝિટિવ. સો ઓવરઓલ કોઈ સરપ્રાઇઝ નથી એઝ સચ આરબીઆઈ પોલિસીમાંથી. ઇનફેક્ટ જે જીડીપીના જે એસ્ટિમેટ્સ છે જે આરબીઆઈ ડિક્લેર કરેલા લાસ્ટ ટાઈમ પણ બરકરાર રાખ્યા છે, 6.5% ફોર FY24.
ઇન્ફ્લેશનના નંબર્સ થોડા ઉપર એમને પ્રોજેક્ટ કર્યા છે 5.1% થી 5.4%, અને એ ડેફિનેટલી એવિડન્ટ છે બિકોઝ આપણે જોઈ રહ્યા છીએ કે લાસ્ટ એક મહિનામાં થોડા ઘણા વેજીટેબલ્સના ભાવ પણ વધી ગયા છે, અને રિસેન્ટલી આપણે જોઈએ તો ફ્રૂટ્સના ભાવ પણ થોડા વધ્યા છે. બટ ગોઈંગ ફોરવર્ડ એઝ પર આરબીઆઈ એકાદ મહિનામાં એ પણ થોડું કુલ ઓફ થઈ શકે છે. બટ ઓવરઓલ જે ઇન્ફ્લેશનનું ડેટા રાખ્યું છે FY24 માટે, દેટ વિલ બી અરાઉન્ડ 5.4%. So that is a little disappointing, but having said that, more or less the policy was broadly in line with the expectation. હવે આગળ જઈને માર્કેટમાં શું ધ્યાન રાખવાનું, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. ઇનફેક્ટ 15 તારીખ સુધી મોર ઓર લેસ Q1 નંબર્સ જે અત્યારે ચાલી રહ્યા છે એ પણ બધા મોર ઓર લેસ આવી જશે, અને અત્યાર સુધીના જેટલા પણ ઓલમોસ્ટ 70-80% નંબર્સ જે પણ આવ્યા છે એ બ્રોડલી ઇન લાઇન વિથ ધી એક્સપેક્ટેશન્સ રહ્યા છે. ડેફિનેટલી સેક્ટર વાઇઝ અને સ્ટોક સ્પેસિફિક વાઇઝ અમુક નંબર્સ નબળા રહ્યા છે અને અમુક બહુ સારા રહ્યા છે, બટ ઓવરઓલ 70-80% ઇન લાઇન રહ્યા છે. એટલે આપણે જોઈએ છીએ કે માર્કેટ પણ ઘણું સ્થિર છે. સો ઓવરઓલ અમને લાગે છે કે જે 20,000 લેવલ્સ પર ઓલમોસ્ટ જે ટચ કર્યું હતું નિફ્ટીએ, લિટલ લેસ દેન દેટ, એ લેવલ્સ થોડું અત્યાર માટે એક રેઝિસ્ટન્સ બની શકે છે, અને નીચેમાં 19,300 એક સારો સપોર્ટ બની શકે છે. સો બ્રોડલી આ મહિના માટે, દેટ ઇઝ ફોર ધ મંથ ઓફ ઓગસ્ટ, અમને એમ લાગે છે કે માર્કેટ મોરઓરલેસ એક રેન્જ બાઉન્ડ કારોબારમાં રહેશે. સેક્ટર સ્પેસિફિક મુવમેન્ટ રહેશે, સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ રહેશે. સારી કંપનીઝ, સારા સ્ટોક્સ જે આ પર્ટિક્યુલર ફોલમાં થોડા કરેક્ટ થયા છે, એમાં તમે બાય ઓન ડિપ્સની રણનીતિ અપનાવીને અક્યુમ્યુલેટ કરી શકો છો. સો ઓવરઓલ અમારો વ્યૂ માર્કેટ પર પોઝિટિવ છે. બાય ઓન ડિપ્સની રણનીતિ અપનાવી જોઈએ. તો એક ઓવરઓલ બાય ઓન ડિપ્સ અને રણનીતિ એક્યુમ્યુલેટ કરી શકો છો તમે. જય, ટેકનિકલી કઈ રીતે એક રિએક્શન તમારા તરફથી ઇન્ડેક્સ સ્પેસિફિક રહેશે, જે રીતે પોલિસીની જાહેરાત થઈ છે, મેજર ઇવેન્ટ્સ જે રીતે નીરવે પણ જણાવ્યું, વિધિન અ વીક હવે આપણને Q1 સિઝન પણ પૂરી થતી દેખાશે. મોટાભાગની કંપનીઓના, દિગ્ગજ કંપનીઓના પણ પરિણામ, આરબીઆઈ તરફથી જે એક મોટી ઇવેન્ટની આપણે રાહ જોઈ રહ્યા હતા એનું પણ એક ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ ગયું છે. આપનો વ્યૂ હવે ઇન્ડેક્સ સ્પેસિફિક કઈ રીતે રહેશે? તો ઇન્ડેક્સ સ્પેસિફિક જે આપણે એક્સપેક્ટેડ હતું આરબીઆઈ તરફથી બધું ઇનલાઈન આવ્યું છે. જસ્ટ એક ઇન્ક્રીમેન્ટલ CRR નો જે ન્યૂઝ આવ્યો છે 10% વધારવાનો, તો એના કારણે નીચે રિએક્શન મને દેખાઈ રહ્યું છે બેંક નિફ્ટીમાં અને ઇવન નિફ્ટીમાં. પણ નિફ્ટીમાં મહત્વપૂર્ણ વાત એ છે કે જે બી નીચે આવ્યું રિએક્શન, પણ એમાં 19,500 સસ્ટેન રહ્યું, બહુ સારી રીતે સસ્ટેન રહ્યું, અને 19,600 ઉપર આપણે જોઈએ તો 50 લાખથી 70 લાખ જેટલી પોઝિશન્સ વધી છે 10 વાગ્યા પછી, મેઇનલી આફ્ટર પોલિસી એનાઉન્સમેન્ટ. તો આજના દિવસમાં રેન્જ એકદમ ટાઈટ થઈ ગઈ છે 90,500 ટુ 90,600. એની ઉપરથી નીચે મને થોડું જવું ટફ લાગી રહ્યું છે. બટ ઓવરઓલ 2 વાગ્યા પછી આજે જે બી સિનેરિયો બને થોડું વોલેટાઇલ બનશે, થોડું એગ્રેસિવ હશે બજાર, બીકોઝ ઇવન રાત્રે બી યુએસ ના ઇન્ફ્લેશન ડેટા આવી રહ્યા છે. ઓલ્સો નેચરલ ગેસનું એક આઉટપુટ આવી રહ્યું છે. સો આ બે ન્યૂઝ છે આજના દિવસમાં બી રાત્રે ટ્રેક કરવાનું રહેશે. તો એના કારણે બજાર બી થોડું આપણે કોશિયસ વેમાં મૂવ કરશે. તો એવું લાગી રહ્યું છે કે બજાર ટાઈટ રેન્જમાં અત્યારે છે. બેંક નિફ્ટીમાં બી રેન્જ જળવાઈ રહી, 44,500 ની અરાઉન્ડ સપોર્ટ હતો અને 45,000 રેઝિસ્ટન્સ હતું, જે આજના દિવસમાં આપણે દેખાયો અને એ બરકરાર રહ્યો. સો બંને રેન્જ બાઉન્ડ છે. ઇન્ડેક્સમાં કઈ છે નહીં અત્યારે. ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સ અત્યારે ફોકસમાં રાખવા જોઈએ. રિઝલ્ટ સિઝન એન્ડ થવાની છે, તો બધાના રિઝલ્ટ ઓલમોસ્ટ આવી ગયા છે. જેના એક બેના બાકી છે. ઇવન ગઈકાલે આપણે દેખ્યું ટ્રેન્ડ હતું કે 2-3 કંપનીઝ હતી, તો એના રિઝલ્ટ બહુ સારા આવે અને રિએક્શન આજની દિવસમાં બી બહુ સારા દેખ્યા. સો આ બધા સ્ટોક સ્પેસિફિક અત્યારે આપણી નજર હોવી જોઈએ. ઇન્ડેક્સ સ્પેસિફિક અત્યારે મારા હિસાબેથી એક વીક માટે એવોઇડ કરવું જોઈએ, જ્યાં સુધી 15 ઓગસ્ટ પતી નથી જતી. બીકોઝ કાલનો દિવસ બાકી છે અને મંડે બાકી છે. વચ્ચે શનિ રવિમાં કઈ બી ન્યૂઝ આવી શકે. હેડલાઇન ઇન્ફ્લેશનના યુએસની કમેન્ટ્રી પર બી વ્યૂ થોડો ડાઉટફુલ છે. સો એના કારણે મને લાગી રહ્યું છે કે આપણે રાહ જોવી જોઈએ. અત્યારે ઇન્ડેક્સમાં કંઈ કરવું ના જોઈએ. ઇફ લેવલ બ્રેકઆઉટ આપે છે ઉપરની સાઈડ, પછી આપણે ફ્રેશ બાઇંગ કરી શકાય. ત્યાં સુધી સાઇડલાઇનમાં રહીને આપણે માર્કેટને વોચ કરીએ તો સારું. ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં બહુ બધી ઓપોર્ચ્યુનિટી બની રહી છે, તો એમાં નજર રાખવી અત્યારે જોઈએ. ઓકે, તો સ્ટોક સ્પેસિફિક એક નજર રાખવી જોઈએ. ઇન્ડેક્સને થોડું હાલ પૂરતું એક અવોઇડ કરવું જોઈએ. એ સાથે જ સમય થયો છે હાલ બ્રેક લઈએ. બ્રેક બાદ દર્શકોની ક્વેરીઝ સાથે કરીશું શરૂઆત.
સ્વાગત છે એક વફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને આપણા બંને એક્સપર્ટ્સ આપણી સાથે જોડાયેલા છે નીરવ વોરા અને જય પટેલ. દર્શકોની ક્વેરી સાથે શરૂઆત કરીએ. જે પહેલો સવાલ આવતો દેખાઈ રહ્યો છે નીરવ, આઈપીઓ બેઝડ એક ક્વેશ્ચન છે રાકેશ પાંચાલનો. સેન્કો ગોલ્ડ આઈપીઓ 47 શેર્સ છે એમની પાસે, 317ના ભાવની એમની ખરીદદારી હતી. લોંગ ટર્મ માટેનો એમનો વ્યૂ છે તો હોલ્ડ કરી શકે અને લેવલ્સ કઈ રીતે તમે ટાર્ગેટ આપો છો આગળના સમય માટે? ઓકે, સો બેઝિકલી સેન્કો ગોલ્ડ પર અમારો એમ તો એક્ટિવ કવરેજ નથી, બટ ઓવરઓલ જે આ રિસેન્ટ આઈપીઓ આપણે જોયું, જે લિસ્ટ થયું છે, આ કંપની બહુ જ સારી છે. મેનેજમેન્ટ પેડિગ્રી પણ સારી છે. અને અગર આપણે વેલ્યુએશનની વાત કરીએ, ટિપિકલી અગર આ જે સ્પેસમાં બિલોંગ કરે છે જ્વેલરી સેગમેન્ટમાં, તો જે પિયર્સ છે, એના જે કોમ્પિટિટર્સ છે, એના પ્રમાણે વેલ્યુએશન્સ બહુ જ એટ્રેક્ટિવ છે. અને જે ટોપલાઇન નંબર્સ પણ કંપનીએ જે લાસ્ટ 2 થી 3 વર્ષમાં કર્યા છે અને આગળ જઈને પણ જે ગ્રોથ દેખાઈ રહ્યું છે, દેટ ઇઝ ગુડ. સો ડેફિનેટલી એઝ આઈ ટોલ્ડ યુ કે જેમ પિયર કમ્પેરિઝન કરું તો બહુ જ અટ્રેક્ટિવ લેવલ્સ પર આ ટ્રેડ થઈ રહ્યું છે. તો ડેફિનેટલી મારી સલાહ એ રહેશે કે એમને હોલ્ડ કરે અત્યાર માટે. અને 1-1.5 વર્ષનો વ્યૂ હોય તો સારા અપસાઇડના લેવલ્સ એમને જોવા મળશે. સો હોલ્ડ કરી શકાય છે અત્યારે. ઓકે, તો હોલ્ડનો એક વ્યૂ પણ આપણને મળતો દેખાઈ રહ્યો છે સેન્કો ગોલ્ડ પર. અન્ય ઇન્ડેક્સ સ્પેસિફિક સવાલ છે જય જિગ્નેશ બારોટનો. આમ તો તમે ચર્ચા કરી જ છે માર્કેટ ઓપનિંગ કમેન્ટ્સમાં. નિફ્ટી બેંક પર ફ્રેશ પોઝિશન એમને લેવી છે, પુટ સાઇડ પર લેવી હોય તો ઇન્ટ્રાડે માટે અથવા તો નેક્સ્ટ એક્સપાયરી માટે આપનો શું વ્યૂ છે? સાથે નિફ્ટી માટે પણ તેઓ પૂછી રહ્યા છે વ્યૂ. તો અત્યારે આઈ વુડ સજેસ્ટ કે અત્યારે પુટ પોઝિશન બી એવોઇડ કરો અને લોંગ પોઝિશન બી એવોઇડ કરો. કરવું હોય તો પછી બંનેના કોલ અને પુટ બંને સેલ કરીને તમે રાખી શકો છો, તો એમાં તમારી પોઝિશન હેજ રહે. બટ ઓવરઓલ નેકેડ ઓપ્શનમાં હું અત્યારે સલાહ નથી આપતો, બીકોઝ ઇન્ડેક્સ નોન ડાયરેક્શનલ છે, કોઈ પર્સપેક્ટિવ અત્યારે નથી આવતો. ઇન્ફ્લેશન ડેટા યુએસના આવવાના છે, એના પછી થોડું વધારે ક્લિયર આઉટ થઈ શકે, તો અત્યારે હેજ કરીને ચાલી શકે બંને. નિફ્ટી 44,600 નો પુટ સેલ કરીને અને 44,000 નો કોલ બી સેલ કરી શકે. સો આ વ્યૂ એમને એક સારું આપી શકે છે. બટ ઓવરઓલ મને નેકેડ પોઝિશન પર વ્યૂ બેરિશ છે, અત્યારે ના લેવું સારું અત્યારે. ઓકે, એક બેરિશ વ્યૂને શરૂઆતમાં જ જણાવ્યું હતું જઈએ કે એક ઇન્ડેક્સથી થોડું દૂર રહો, થોડા સમય માટે સ્ટોક સ્પેસિફિક એક અપ્રોચ રાખો. અને ક્વેરી તરફ જઈએ. કૌશલ જોશીનો સવાલ છે અહીંયાથી, ખાસ કરીને જે કાઉન્ટર પર આવતો દેખાઈ રહ્યો છે. નીરવ, HDFC લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીમાં અગર ખરીદદારી કરવી હોય એમને રાહ જોવી જોઈએ કે પછી અત્યારે કરી શકે કે લો પ્રાઇસ માટે થોડું વેઇટ કરે? કઈ રીતે આપ વ્યૂ રાખો છો એક ફંડામેન્ટલ કંપની પર? HDFC લાઈફના ઇનફેક્ટ ઓવરઓલ લાઈફ ઇન્સ્યોરન્સના નંબર્સ ડિક્લેર થયા છે. તો જોવા જઈએ તો આપણે LIC અને HDFC લાઈફનું થોડું માર્કેટ શેર લૂઝ થયું છે. ઇનફેક્ટ SBI લાઈફે માર્કેટ શેર ગેઇન કર્યું છે. અને જે પ્રીમિયમ કલેક્શનના નંબર્સ હતા એ SBI લાઈફના મચ બેટર હતા એઝ કમ્પેર્ડ ટુ LIC એન્ડ HDFC લાઈફ. બટ હેવિંગ સેડ દેટ, HDFC લાઈફ પણ એક સારી કંપની છે. મેનેજમેન્ટ પેડિગ્રી બહુ જ સરસ છે. વેલ્યુએશન્સ થોડા હાયર એન્ડ પર છે. બટ અગર લોંગ ટર્મ માટે દર્શક મિત્ર જોઈ રહ્યા છે આ પર્ટિક્યુલર સ્ટોકને, તો ડેફિનેટલી આ લેવલ પર એડ કરી શકાય છે. બીકોઝ ઓલ ટાઈમ હાઈથી સારા ભાવ પર ટ્રેડ થઈ રહ્યું છે. અને ઇનફેક્ટ રિસેન્ટ હાઈસથી પણ એક સારો કરેક્શન આપણે જોઈ લીધું છે આ પર્ટિક્યુલર સ્ટોકમાં. અને જે Q1ના નંબર્સ હતા એ બ્રોડલી ઇન લાઇન હતા વિથ આર એક્સપેક્ટેશન્સ. એટલે બહુ અહીંયાથી ડાઉનસાઇડ અમને દેખાઈ નથી રહ્યું. બટ વર્સ્ટ કેસમાં એ 50% અત્યારે જે ભાવ ચાલી રહ્યું છે એમાં બાય કરી શકીએ છીએ. અને નેક્સ્ટ 50% થોડું કરેક્શન આવે ત્યારે બાય કરી શકીએ છીએ. એન્ડ ધેન એવરેજ આઉટ કરીને એક સારા 1 થી 2 વર્ષના ટાઈમ ફ્રેમ માટે હોલ્ડ કરીને ઊભા રહી શકે છે. ઓકે, હા, તો એક સરસ ફંડામેન્ટલ વ્યૂ અહીંયા HDFC લાઈફ પર જે કૌશલભાઈનો સવાલ છે. 50% તમે હજુ થોડું કરેક્શન માટે પણ રાહ જોઈ શકો છો ખરીદદારી, અને એક પોઝિટિવ વ્યૂ આ સ્ટોક સ્પેસિફિક આપણને ફંડામેન્ટલ મળતો દેખાઈ રહ્યો છે. ત્યારબાદ નીરવ, એક જે આજે ન્યૂઝ બેઝ રિએક્શન આપણને બતાવી રહ્યું છે એક્સિસ બેંક અને મેક્સ ફિનાન્શિયલને લઈને, જે મેક્સ લાઈફમાં જે અહીંયાથી રોકાણ કરવા માટે બોર્ડ દ્વારા મંજૂરી મળી છે. તો મેક્સમાં તો આજે ખાસું એક પોઝિટિવ એક્શન આપણને જોવા મળી રહ્યું છે. એફએનનું ગેઇનર કાઉન્ટર છે એક ખાસી તેજી સાથે આજે એક ખરીદદારી જોઈ રહ્યા છીએ. કઈ રીતે આ જે આપણને ન્યૂઝ આવતા દેખાઈ રહ્યા છે? કારણ કે પ્રેફરન્શિયલ અલોટમેન્ટ દ્વારા 1612 કરોડનું રોકાણ જે છે બેંક કરવા જઈ રહી છે. એક્સિસ બેંકનો મેક્સ લાઈફમાં હિસ્સો હવે વધીને 19.02% થશે. તમે કઈ રીતે ન્યૂઝને જોઈ રહ્યા છો? મેક્સ ફિનાન્શિયલમાં તો એક પોઝિટિવ એક્શન આપણને દેખાઈ જ રહી છે. આપનો એક વ્યૂ ફંડામેન્ટલ.
સો ડેફિનેટલી આ એક જે ઇવેન્ટ થઈ છે એ પોઝિટિવ છે ફોર મેક્સ ફાઇનાન્શિયલ સર્વિસીસ, બિકોઝ એક્સિસ બેંક જે આપણે જોયું ન્યૂઝમાં કે હવે જે સ્ટેક વધારશે બાય 6.23% એન્ડ ઇવેન્ચ્યુઅલી ટોટલ 16.2% સ્ટેક થઈ જશે. સો દેટ વિલ બી પોઝિટિવ ફોર ધી ઇન્સ્યોરન્સ કંપની, બિકોઝ એક તો એક્સિસ બેંકનું જે રીચ છે પેન ઇન્ડિયા એ બહુ જ સ્ટ્રોંગ છે, અને જે પ્રમાણે સ્ટેક વધારીને મેક્સ ફાઇનાન્શિયલ સર્વિસીસ માટે એક સારું બેટલ એમને મળી જાય છે વિન કરીને, બિકોઝ એક પેન ઇન્ડિયા રીચ એમની માટે પણ બહુ જ વધી જશે. એન્ડ ઓવરઓલ અગર આપણે સ્ટેટિસ્ટિક્સ જોઈએ છે તો જે પેનેટ્રેશન જે થવું જોઈએ હજી પણ ઇન્ડિયામાં એ પ્રમાણે લાઈફ ઇન્સ્યોરન્સ સ્પેસમાં થયું નથી. સો ફોર મેક્સ ઇન્ડિયા ઇટ ઇઝ અ વેરી ગુડ પોઝિટિવ સાઇન કે પેન ઇન્ડિયા એમનું માર્કેટ શેર પણ ધીરે ધીરે વધી શકે છે વિથ એક્ઝિસ્ટન્સ ઓફ એક્સિસ બેંક અક્રોસ ઇન્ડિયા, because of the various branches they have pan India. So definitely આ એક સારું પોઝિટિવ ન્યૂઝ છે, એન્ડ એને કારણે આપણે જોયું છે કે સ્ટોક પ્રાઇસ પણ થોડું ઉપર છે, બટ ધીસ ઇઝ ઓબ્વિયસલી બીકોઝ ઓફ ધ ન્યૂઝ. અગર લોંગ ટર્મ વ્યૂ હોય તો ડેફિનેટલી તમે આને એડ પણ કરી શકો છો અને 2 થી 3 વર્ષ માટે હોલ્ડ પણ કરી શકો છો. એક વ્યૂ સાથે નીરવ, એક્સિસ બેંક પર સવાલ છે તો આપણે એ પણ ક્લબ કરી લઈએ. કલા વેદનો સવાલ લોંગ ટર્મ માટે છે. એક્સિસ બેંક અગર તેમને ખરીદવા હોય તો ખરીદી શકાય અને કયા લેવલ્સ પર? એક્સિસ બેંકના નંબર્સ પણ જે Q1 ના નંબર્સ ડિક્લેર થયેલા એ પણ સારા હતા. અગર આપણે પેટ માર્જિન્સ જોઈએ તો YOY ટર્મ્સ પર ઓલમોસ્ટ 41% નો આપણે ગ્રોથ જોયો છે, અને બહુ જ સારી રીતે આપણે જોયું છે કે એસેટ ક્વોલિટી પણ મેન્ટેન થઈ રહી છે, લોન ગ્રોથ પણ ધીરે ધીરે કરીને વધી રહી છે. તો લાસ્ટ 2 થી 3 ક્વાર્ટરમાં અમે જોયું છે કે બેંકના નંબર્સ બહુ જ સારા આવી રહ્યા છે, અને ધીરે ધીરે કરીને જે સ્ટોક પ્રાઇસ છે એ પણ વધી રહ્યું છે. સો ડેફિનેટલી પોસ્ટ Q1 નંબર્સ તમે 50 to 60% રોકાણ અત્યારે આ લેવલ પર કરી શકો છો, એન્ડ નેક્સ્ટ વીક સુધી ડિપેન્ડિંગ ઓન ધ વેરિયસ ગ્લોબલ મેક્રોઝ, ઇન કેસ અગર માર્કેટ થોડું કરેક્ટ થાય છે એન્ડ આ સ્ટોક પણ તમને થોડા નીચેના લેવલ પર મળે છે તો તમે એવરેજ આઉટ કરી શકો છો. સો ડેફિનેટલી લોંગ ટર્મ પર્સપેક્ટિવથી અમે પોઝિટિવ છે આ બેંક પર, એન્ડ તમે આને એડ અને હોલ્ડ કરી શકો છો. ઓકે, ખરીદારી પણ કરી શકો છો, હોલ્ડની પણ સલાહ જો તમારું રોકાણ છે તો એક્સિસ બેંક પર. એ સાથે જ સમય થયો છે હાલ બ્રેક લઈએ. બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ તરફ કરીશું નજર.
સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને દર્શકોની ક્વેરીઝ આપણે સોલ્વ કરી રહ્યા છીએ. અન્ય જે સવાલ આવતો દેખાઈ રહ્યો છે એના પર જઈએ. જયદીપસિંહ પરમારનો સવાલ છે. એક તો ટીવીએસ સપ્લાય ચેન આઈપીઓ અંતર્ગત છે, પરંતુ મેનેજમેન્ટ હમણાં થોડી વારમાં આપણી સાથે જોડાવાના છે, ત્યારબાદ તમારો સવાલ લઈએ. જયદીપસિંહનો જે બીજો સવાલ છે, અદાની વિલમાર સ્ટોક સ્પેસિફિક છે, ન્યૂઝ બાસ્ટ આ કાઉન્ટર પરથી એક્ઝિટ કરવું જોઈએ કે હોલ્ડ કરવું જોઈએ? જય, કઈ રીતે અદાની વિલમાર પર આપનો એક વ્યૂ રહેશે? ચાર્ટ્સ કેવા લાગી રહ્યા છે? તો બેઝિકલી અદાની વિલમર પર મારી રાય એવી રહેશે કે ચાર્ટ અત્યારે આપણે થોડું ઇગ્નોર કરવું જોઈએ, બીકોઝ આ ન્યૂઝ સ્પેસિફિક છે. ઇફ અદાની સેલ કરી લે છે તો એક થોડું નેગેટિવ રહેશે વિલમર માટે, બીકોઝ નવું બાયર કે જે વસ્તુ લિસ્ટ કરવાની બહુ બધી ટોપિક્સ આવે એના પર ચર્ચા કરવા માટે. બેઝિકલી ચાર્ટિકલી આપણે વાત કરીએ તો આમ સપોર્ટ ઝોનમાં છે, સ્ટ્રોંગ સપોર્ટ છે અત્યારે આ લેવલ્સ પર. બીજું કોઈ ટેન્શન નથી લાગતું, જસ્ટ ન્યૂઝ બેઝડ ઇવેન્ટ છે. સો એના કારણે ઇફ એમને પ્રોફિટ મળતો હોય તો અત્યારે એક્ઝિટ થઈ જવું સારું રહેશે. ઇફ પહેલાથી હોલ્ડ કરતા હોય, એમને પ્રોફિટેબલ ટ્રેડ હોય તો એક્ઝિટ થઈ જવું સારું રહેશે. ઇફ નજીકના ગાળામાં એમનો બાઇંગ રેન્જ હોય તો હોલ્ડ કરી શકે છે, અને બહુ લાંબો ગાળો હોય તો એમને અત્યારે એક્ઝિટ થઈને બીજી કોઈ બી કંપનીમાં નવી પોઝિશન લેવી સારી રહેશે. બીકોઝ આમાં શું છે કે કોઈ ન્યૂઝ આવે છે એ જે આપણને બી ખબર નથી શું આવવાના છે. અદાની વિલમર એક્ઝિટ થઈ રહ્યું છે અદાની. સો ઇફ ન્યૂઝ સાચી છે અને અદાની એક્ઝિટ થઈ જાય તો થોડું નેગેટિવ હજી રહેશે. તો બીજો બી નીચલી સાઈડમાં લોઅર સર્કિટ આપણે દેખી શકીએ, જે આપણે 2 દિવસ પહેલા દેખ્યું. તો એના કારણે વ્યૂઝ થોડો બાયસનેસ રહેશે, ડાયસી રહેશે, કન્ફ્યુઝનમાં છે. સ્ટોક ચાર્ટિકલી સ્ટોક પરફેક્ટ સપોર્ટ ઝોનમાં છે. બીજો કોઈ ન્યૂઝ ના આવે તો બાય કરવાની સારી અત્યારે તક મળી રહી છે. બટ ન્યૂઝ બેઝડ ઇવેન્ટ છે અદાની ઓલવેઝ, તો એમાં થોડું વ્યૂ મારો બંને સાઈડ રહેશે. તો એક્ઝિટ કરી શકો છો અદાની વિલમાર પર. એક આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. નીરવ, ટાટા પાવરને સમજીએ. જે રીતે નંબર્સ જાહેર થયા છે ટાટા પાવર દ્વારા, ઘણા સ્ટ્રોંગ નંબર્સ Q1ના છે. નેટ પ્રોફિટ વધતો દેખાઈ રહ્યો છે. રેવન્યુ ફ્રન્ટ પર પણ એક સુધાર છે. સાથે તમે એબિટા કે પછી માર્જિન્સ પર પણ જુઓ તો એક સારા નંબર્સ અને એક પોઝિટિવ રિએક્શન આપણને સ્ટોક બતાવી રહ્યો છે. એક બાઇંગ ઇન્ટરેસ્ટ 1.5% મજબૂતી છે. કઈ રીતે તમે એક ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છો ટાટા પાવરના? ટાટા પાવરના નંબર્સ ડેફિનેટલી બહુ જ સ્ટ્રોંગ હતા Q1ના. અગર આપણે એબિટા માર્જિન્સની પણ વાત કરીએ તો એ મચ બેટર દેન એક્સપેક્ટેશન આવ્યું છે. આઈ થિંક આજે પણ સ્ટોક થોડું પોઝિટિવ રિએક્શનમાં જ છે. ઇનફેક્ટ રિસેન્ટ પાસ્ટમાં આપણે જોયેલું કે ટાટા પાવરને અમુક ઓર્ડર્સ પણ મળ્યા છે અમુક સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી, જે લોંગ ટર્મ પર્સપેક્ટિવથી બહુ જ પોઝિટિવ રહેશે. એના અલાવા પણ આપણે જોયું છે કે જે ઈવી સાઇડ પર જે ટ્રેક્શન વધી રહ્યું છે ઇન્ડિયામાં, તો જે ચાર્જિંગ પોઈન્ટ છે કે પછી જે ઇકોસિસ્ટમ એક બિલ્ડ કરી રહ્યું છે ટાટા પાવર, that will be definitely positive from a long term perspective. So ધીરે ધીરે એ સ્પેસમાં ટ્રેક્શન આપણે જોઈ રહ્યા છે. પ્લસ જે રિન્યુએબલ્સ સ્પેસમાં જે ટાટા પાવર પોતાની એક્ઝિસ્ટન્સને વધારી રહ્યું છે, અગેન દેટ ઇઝ પોઝિટિવ. સો ઓલ ઇન ઓલ આ બધા જ પોઝિટિવ્સને અગર આપણે ધ્યાનમાં રાખીએ તો એક સારો અપસાઇડ આપણને 1 થી 2 વર્ષના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા મળી શકે છે. સો અમારો વ્યૂ પોઝિટિવ છે આ સ્ટોક પર, અને ડેફિનેટલી તમે આને હોલ્ડ કરી શકો છો અને હર ઘટાડે તમે આને એડ પણ કરી શકો છો. ઓકે, હા, ટાટા પાવર પોઝિટિવ વ્યૂ હોલ્ડ પણ કરી શકો છો, અને બાયોન ડિપ્સનો પણ એક સલાહ બનતી દેખાઈ રહી છે. આ સિવાય આજે ખાસ ફોકસમાં આજથી આઈપીઓ ખુલ્યો છે ટીવીએસ સપ્લાય ચેઇન સોલ્યુશન્સ. તો એ અંતર્ગત કંપનીના મેનેજમેન્ટ આપણી સાથે સ્ટુડિયો પર જોડાયા છે. कंपनी एग्जीक्यूटिव वीसी आर दिनेश और एमडी रवि विश्वनाथन. सर गुड मॉर्निंग, आप दोनों का स्वागत है. एंड फर्स्ट ऑफ ऑल शुरुआत करेंगे सर एक डिस्कशन के साथ. दिनेश सर, आपके पास से हम जानना चाहेंगे, ऑलमोस्ट 25 to 30 ईयर्स के बाद हम देख रहे हैं कि कंपनी की टीवीएस ग्रुप की कोई कंपनी का आईपीओ आ रहा है. थॉट प्रोसेस क्या था इसके पीछे, क्योंकि कंपनी का इतना नेम फेम क्रेडिबिलिटी है, पैसा है, तो कुछ क्या सोचा है, क्या योजना है कंपनी की? तो थैंक यू. फर्स्ट ऑफ ऑल देखें तो यस, आफ्टर 29 ईयर्स टीवीएस आईपीओ, बट विचार में ये था कि हम इतना ज़्यादा ग्लोबल स्प्रेड हुए हैं और हम 72 फॉर्च्यून 500 कंपनी से हम काम कर रहे हैं, तो टीवीएस ज़रूर उनको मालूम है, लेकिन हमारे मन में पब्लिक होने के बाद बहुत ट्रांसपेरेंट होगा उसके लिए, और कितने कस्टमर हम ग्लोबल वर्ल्ड में हम जो काम करते हैं उसके लिए उसका कंफर्ट भी ज़्यादा मिलेगा. और जब हम पहले शुरू किए थे हमारा मन में हुआ था कि ये कंपनी ज़रूर पब्लिक होनी चाहिए. तो आई वुड से इट्स अ कल्मिनेशन ऑफ द फर्स्ट फेज ऑफ आवर जर्नी.
डेफिनेटली। साथ ही सर कुछ फाइनेंशियल के बारे में रवि सर आपसे जानना चाहेंगे। कंपनी के अगर पीयर्स के साथ कंपैरिजन करें मार्जिन्स के फ्रंट पर इट्स बिटवीन 6 to 7% ऑफ रेंज, तो पीयर्स से कंपेयर करें तो मतलब क्या रीज़न है, कुछ कम और या फिर उसको इम्प्रूव करने के लिए क्या जो स्ट्रेटजी रहेगी आगे ठीक है। चलकर? अब थैंक यू अगेन फॉर हैविंग अस। अगर आप हमारे जर्नी देखेंगे तो FY20 में हमारा रेवेन्यू था 6,600 करोड़, अब FY23 में 10,235 करोड़ तक पहुंचा है। एबिडा मार्जिन भी आप देखेंगे तो 5.3 से वही 6.9% तक पहुंचा है। एबिडा एब्सोल्यूट एबिडा 243 करोड़ से 683 करोड़ तक पहुंचा है। तो लास्ट 3 इयर्स हमारा जो ग्रोथ है दोनों रेवेन्यू और एबिडा मार्जिन में, वो हमारा ग्रोथ ट्रेजेक्ट्री का मॉडल है। दिनेश जी ने बोला कि अब हमारे पास 72 फॉर्च्यून 500 कस्टमर्स है, अभी हम काम कर रहे हैं। 2 साल पहले वो नंबर था 54। तो हमारा जो प्लेटफॉर्म है वो प्लेटफॉर्म डोमेन कॉम्पिटेंसी, नॉलेज ऑफ डूइंग बिजनेस अक्रॉस द ग्लोब और टेक्नोलॉजी, दीज 3 आर द पिलर्स ऑफ आवर प्लेटफॉर्म। और उस प्लेटफॉर्म अभी बहुत स्केल होना शुरू हुआ है। 54 से 72 तो फॉर्च्यून 500 कस्टमर्स ऐड किए हैं। हमारा टॉप 20 कस्टमर्स आप देखेंगे तो हमारा रेवेन्यू बढ़ रहा है। हमारा स्ट्रैटेजी है 3C। 3C का मतलब है कस्टमर इन द मिडल, कैपेबिलिटी एंड कंट्री। सो अगर हम एक कस्टमर से काम करें, बहुत हमारे पास साथ जो भी कैपेबिलिटी है वो हम क्रॉस सेल कर रहे हैं। दूसरा, हमारा कस्टमर्स जो मल्टीपल लोकेशंस जोग्राफिकली है कंट्री में, वी एक्सपैंड टू दोज कंट्रीज एंड दैट हैज डिलीवर्ड दिस ग्रोथ। एंड द लास्ट 3 years इज अ वेरी गुड रिफ्लेक्शन ऑफ आवर स्ट्रैटेजी बोथ इन द एबिडा एक्सपेंशन एंड इन द रेवेन्यू ग्रोथ। जी डेफिनेटली। साथ ही दिनेश सर अभी IPO फ्रंट पर फिर से आए, तो इन्वेस्टर्स के बारे में थोड़ा बताइए, कौन से यहाँ से स्टेक बेचने के लिए जा रहे हैं, क्या डिटेल्स है, जो 600 करोड़ का जो IPO हो कैसे फंड यूज़ होगा? तो देखेंगे तो हमारा कंपनी जो ग्रोथ कंपनी है, तो ग्रोथ की फोकस में हम जो एक्विजिशन किए थे, जैसे रवि विश्वनाथ ने बोला था कि कैपेबिलिटी के लिए, वो 17-18 में हमारा बड़ा वाला एक्विजिशंस ख़त्म हुआ था। तो उसके लिए हम थोड़ा डेट ले गए थे, उस डेट को हम रीपे करने वाले हैं। और इस मामले में हमको हेडरूम मिलेगा ग्रोथ के लिए। तो जब हम पहले शुरू किए थे ग्रोथ की फोकस में, अभी ग्रोथ की फोकस डेट के फिक्र के बिना कर सकते हैं। जी, जो मैं थोड़ा सा कलर ऐड करना चाहता हूँ कि आप देखेंगे तो अभी हमारे पास 1700 करोड़ का लॉन्ग टर्म डेट, ग्रॉस डेट है। IPO के पहले हम 400 करोड़ रेज किए हैं, प्री IPO में 150 करोड़ और अभी 600 करोड़। ये सब हम डेट रिस्ट्रक्चर के लिए कर रहे हैं, डेट रीपेमेंट के लिए, लॉन्ग टर्म डेट हम सर्विस करने के लिए। FY23 में हमने 107 करोड़ का इंटरेस्ट पे किए थे लॉन्ग टर्म डेट के लिए। तो आप कैलकुलेट कर सकते हैं कि आगे जाते हुए कितना हमको हेडरूम मिलेगा ग्रो करने की। जी नेक्स्ट रवि सर, फाइनेंशियल बेस पे ही था, ऑपरेटिंग लेवल पर जो प्रॉफिट हम देख रहे हैं तो कहीं ना कहीं नेट लेवल पर थोड़े लॉस हमको दिख रहे हैं सिंस 2 years। तो इसमें आप कब तक नेट लेवल पर भी प्रॉफिट दिखेगा, क्या फाइनेंशियल बेस पर स्ट्रेटेजी रहेगी? राइट। सो जैसे दिनेश जी ने बोला था कि हम FY18 में काफ़ी एक्विजिशन किए थे, बड़े वाले एक्विजिशन, वो सब इंटीग्रेट किए थे FY20-21 में। उसके बेसिस में लॉस था इंटीग्रेशन और कंसोलिडेशन के मुताबिक। तो FY22 वी टर्न पॉजिटिव PBT, FY23 वी आर पैट पॉजिटिव। सो इफ यू लुक एट द फ्रॉम द लास्ट 3 years, it has been a recovery, consolidation and growth, and that is the trend that we see over the last 3 years, which should be a good reflection of the company. ओके एंड सर लास्टली एक मैं लेना चाहूँगी ऑन द जियोग्राफी फ्रंट, यूरोप से 43% ऑफ रेवेन्यू जो आपका आ रहा है, किस तरह का माहौल वहाँ पे सिचुएशन आप कैसे देख रहे हैं कंपेयर टू इंडिया, और क्या कहना चाहेंगे इसके ऊपर आप? तो इंडिया में जो इकोनॉमिक एक्टिविटी हो रहा है वो कहीं हम नहीं देख रहे हैं। इतना बढ़िया एक्टिविटी है, इकोनॉमिक एक्टिविटी इधर, और इंडिया का ग्रोथ बहुत बढ़िया है। TVS सप्लाई चेन सॉल्यूशन लास्ट ईयर हम 24% ग्रो किए हैं, और जो इकोनॉमिक एक्टिविटी हम देख रहे हैं, वेदर इट इज़ मेक इन इंडिया और PLI और पॉलिसी के मुताबिक नेशनल लॉजिस्टिक पॉलिसी, गति शक्ति,
ये सब ज़्यादा बूस्ट दे रहे हैं। और हमारा जो इंडस्ट्री रिपोर्ट है उसमें से ये पता लगता है कि प्रोडक्शन सप्लाई चेन विच इज़ क्लोजली लिंक्ड टू मैन्युफैक्चरिंग is growing from 6 billion to 18 billion before FY27 and in the same period e-commerce भी बढ़ रहा है 2 बिलियन से 8 बिलियन तक। तो मार्केट अपॉर्चुनिटी इंडिया में बहुत सारे हैं। यूरोप में देखेंगे तो जरूर लास्ट ईयर सम मैक्रो हेडविंड्स बट इन स्पाइट ऑफ इट द कंपनी ग्रो बाय 6% क्योंकि हमारा जो डाइवर्सिटी है पोर्टफोलियो में प्रोडक्शन में टेक्नोलॉजी कंज्यूमर एनर्जी यूटिलिटीज़ हेल्थ केयर डिफेंस ये काफ़ी डाइवर्स पोर्टफोलियो होने के कारण हमारा कंपनी में 6% का ग्रोथ हुआ था रेस्ट ऑफ द वर्ल्ड में। जी डेफिनेटली दिनेश सर, रवि सर, बहुत शुक्रिया हमारे साथ जुड़े एंड बेस्ट विशेस आईपीओ को एक ज़बरदस्त रिस्पॉन्स मिले। थैंक यू सर। थैंक यू सो मच, थैंक यू फॉर हैविंग अस। તો આ રીતે ટીવીએસ સપ્લાય ચેઇન સોલ્યુશન આજથી આઈપીઓ ખુલ્યો છે અંતર્ગત મેનેજમેન્ટ સાથે આપણે ચર્ચા કરી। હાલ સમય થયો છે આપણે બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની ક્વેરીઝ તરફ કરીશું નજર। સ્વાગત છે એક વાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને હવે સીધા જોઈએ પોલિસી બાદ આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ પ્રેસને સંબોધી રહ્યા છે।
liquidity excess that had to be dealt with. But even with that, there are periods when, as we have seen in the past, and as we may see even in the coming months, that there could be pressures on liquidity, especially in situations or at times when liquidity held in the system goes into the government coffers at the time of the tax payments. And this happens particularly around the time when advance tax payments are made with regard to direct taxes, or 20th of every month when the GST inflows also happen. But we have seen in the past that, but after a few days, it returns to the system because the government expenditure, ensures that the money comes back into the system. So there are temporary pressure times on the liquidity situation, which lasts for about maximum 3 to 4 days. And not beyond that, sometimes maybe 5 days, but it goes back into the system. And so this was on the ICC, on the incremental CRR and on the liquidity situation, what I wanted to say. This was the third point. The fourth point is the financial stability, the financial sector stability is well maintained. Stability is a public good, and market participants and financial institutions have an equal share in preserving financial stability. We from the RBI look forward to their cooperation in this regard. The final point, the fifth point, is that the external sector is also resilient. Forex buffers are strong. The umbrella has gained further strength, and that gives a lot of confidence and comfort to the market. I'll stop here. Thank you. Thank you, sir, for those opening remarks. I'll invite Mr. Mayur Shetty from the Times of India to ask his question. Thank you, Yogesh ji. Governor, sir, you had announced some measures on UPI allowing tap and pay and conversational payments. Also, since the last policy, there have been some bilateral agreements signed between RBI and other governments for integration of domestic payment systems and rupee invoicing. So when will users actually get to see this on the ground happening? No, with regard to UPI linkage, we have already done it for Singapore. And so far as the RuPay card is concerned, it is already in, it is used in a few other countries, you are aware. Recently, we have signed an MOU with the UAE, whereby we are going to link our UPI with their PPI system. They call it PPI. That is work in progress, and it will happen in the coming months. And discussions are underway with a few other countries also for linkage of the payment systems, and including some advanced economies who have evinced interest in linking to UPI. The UPI has now become internationally recognized as it is recognized by others. I am not saying it myself, but it is recognized very widely that it is perhaps the most efficient and advanced payment system in the world. And this is something which I am saying on the basis of our G20 meetings, the finance ministers and governors meeting, which was held recently and even earlier. So this is work in progress. We are already in discussion with a few other countries, and it will happen. Thank you, sir, for that answer. I'll invite Anushka Kayastha from the Hindu Business Line to ask a question. Good afternoon, sir. Sir, I wanted to understand the just one correction. I think the UAE system is called IPP. I said PPI, it is IPP. Thanks. So the Integrated Payment Platform, that is the, yeah. The statement said that the RBI will review the reset of floating rate loans due to unreasonable elongation. I wanted to understand, how do you define unreasonable elongation given the 250 bips rate hike by the central bank so far? I would request Deputy Governor Rajeshwar Rao to take that question. No, I think we are not considering defining an unreasonable elongation. It's something which the board will have to consider, having regard to the
the tenor and the repayment capacity of the individual borrowers. It is up to the board to decide what is a reasonable tenure, increasing that beyond a particular period would be deemed as unreasonable. But it is left to the individual institution to define it. We will not be defined. As per them, as in the elongation, it would be because they are floating rate, is market linked. So how do you then, what are the parameters that you look at? We have already discussed this with the CEOs of the banks, and we have conveyed our concerns and what action we expect them to take. I think we will stop it with that. I think something we'd like to clarify. You see, if I may add, this is something which, as the Deputy Governor is pointing it out, this is something which the banks will have to assess, taking into account the payment capacity of the borrower and how long his payment capacity is lasting. It is something which he has to also, the banks have to take into account, take into consideration the age factor. You know, it will vary from individual to individual, the age factor, the payment capacity. And also it is necessary that, to avoid unduly long elongation, which sometimes may, going forward, camouflage and underlying stress in a particular loan. So therefore the extension of tenor has to be for a reasonable period. We don't want to define it. It is something, it's a commercial decision of the banks, which the banks, as the Deputy Governor has pointed out, the banks and their boards will have to assess and a decision. It's a commercial decision which the banks have to take. We are just providing some broad guidelines. It will be on a case-to-case basis then. You wait for the circular. Okay. You wait for the circular. Thank you, sirs. अब मैं आमंत्रित करूंगा स्वाति खंडेलवाल from Z Business News. Thank you, Yogesh. Thank you, Governor. आपने कहा और हमारे रियल जीडीपी ग्रोथ 7.2 2022-23 में हुआ and it is projected to grow at 6.5% in 23-24. These are projections given by not just one agency, several global agencies, and our own RBI's projection is also saying this. So सबसे बड़ा, सबसे फास्टेस्ट ग्रोइंग इकोनॉमी और अपग्रेड किए गए इकोनॉमी, जबकि यूएस हो, चाइना हो, सबका डिग्रेडिंग, डाउनग्रेडिंग हो रहा है.
So India is in a rare position, sir, of being optimistic and positive for its future growth. Sir, ये सब कैसे हो पॉसिबल हुआ? 2014 से प्रधानमंत्री मोदी जी ने सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास के रास्ते पे चलते हुए हमारे पॉलिसी को इतना सुधारा जिसके वजह से कोविड का संकट भी क्यों ना हुआ, हम उससे पार करते हुए आज रिकवरी के रास्ते पर सबसे तेजी गति में आगे बढ़ रहे हैं। इससे पहले सर जनधन योजना सबके साथ का उदाहरण मैं बोलने वाली हूं। जनधन योजना, डिजिटल इंडिया मिशन, फोकस ऑन हेल्थ थ्रू आयुष्मान भारत, जन औषधि केंद्र, ये सब सामान्य लोग के लिए बेनिफिट करने वाले ऐसे स्कीम के द्वारा ही सबका साथ हुआ है। मगर इससे पहले हम सुनते थे गरीबी हटाओ, बार बार 6 दशकों से हम सुन रहे हैं गरीबी हटाओ। सचमुच में हटाया गया क्या? नहीं। अभी आप देख रहे हैं हम સ્વાગત છે એક ફ્રી બજાર હેલ્પલાઇન પર આપનું અને નીરવ વોરા, જય પટેલ આપણા એક્સપર્ટ્સ આપણી સાથે જોડાયેલા છે। ફરી જઈએ દર્શકોની ક્વેરીઝ તરફ। સમય ઓછો છે એટલે સીધા ક્વેરીઝ સાથે શરૂઆત કરીએ। પ્રતિક દરજીનો સવાલ, જય, 2 કાઉન્ટર પર છે, ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ અને સ્ટાર હેલ્થ, બંને શેર્સ પર ફ્રેશ એન્ટ્રી માટે કોઈ સલાહ? જય। સો ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટ આજના દિવસમાં આપણે દેખીએ તો સારો લાગી રહ્યો છે, સપોર્ટ અને સ્ટ્રોંગ લીધું છે 100 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, તો થોડું લાંબા ગાળા માટે હોલ્ડ કરી શકે છે, બાય કરી શકે છે। શોર્ટ ટર્મમાં ટ્રેડિંગ માટે હું સલાહ નથી આપતો, બટ 1-2 મહિનાની એમને હોરાઇઝન હોય તો એમાં શ્યોરલી તમને સારો પ્રોફિટ મળી શકે છે ગોદરેજ જેસીપી જે કન્ઝ્યુમર પ્રોડક્ટ છે એના ઉપર। સો 1-2 મહિના માટે બુલિશ વ્યૂ છે। આ ઇન્ટ્રાડે અને 1-2 વીક માટે થોડુંક સાઇડવેઝમાં ચાલશે સ્ટોક। અને બીજો છે સ્ટાર હેલ્થ, રાઈટ? સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સ, જય। યા, સો સ્ટાર હેલ્થ હું અત્યારે સ્ટાર હેલ્થને એવોઇડ કરવાની લિસ્ટમાં મૂકીશ, બીકોઝ થોડું કોન્સોલિડેટ થાય છે, સપોર્ટ એ અત્યારે 21 દિવસનો લઈને બેઠું છે। સો ઇફ એમને હેલ્થ ઇન્સ્યોરન્સ સ્પેસમાં જવું તો અત્યારે મેક્સ હેલ્થ એ બધા અત્યારે બઝિંગ કાઉન્ટર છે, તો ત્યાં એક એમનો વ્યૂ રાખી શકે। સ્ટાર હેલ્થને ટાઈમ બિંગ એવોઇડ કરે તો સારું રહેશે। સ્ટાર હેલ્થને અવોઇડ કરવાનો એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે। નેક્સ્ટ ક્વેશ્ચન, નીરવ, મહેન્દ્ર ઠાકરનો સવાલ જે છે આઈડીએફસી ફર્સ્ટ બેંક પર છે।
2700 શેર્સ છે એમની પાસે આઈડીએફસી ફર્સ્ટ બેંકના અને ખરીદારીની કિંમત છે 43 રૂપિયામાં એમણે ખરીદ્યું છે. તો એમણે હજુ વધારે એડિશન કરવું જોઈએ, હાલના ભાવથી શું કરવું જોઈએ, એક સલાહ આઈડીએફસી ફર્સ્ટ બેંક. આઈડીએફસી ફર્સ્ટ બેંક પર અમારો ઘણો પોઝિટિવ વ્યૂ છે. લાસ્ટ 2 થી 3 ક્વાર્ટર્સ એના બહુ જ સ્ટ્રોંગ આવ્યા છે નંબર્સ. ઇનફેક્ટ Q1 નંબર્સની પણ વાત કરીએ તો બહુ જ સ્ટ્રોંગ નંબર્સ આવ્યા છે. બટ હું દર્શક મિત્રને એ જણાવવા માંગીશ કે ઇવેન્ચ્યુઅલી જે મર્જર થવાનું છે આઈડીએફસી લિમિટેડ અને આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં, તો અગર તમે બંને એન્ટિટીઝને કન્સિડર કરો છો તો આઈડીએફસી લિમિટેડ એક ડિસ્કાઉન્ટ પર મળી રહ્યું છે. જે રેશિયોમાં ડિક્લેર થયું છે, બેઝિકલી ફોર એવરી 100 શેર્સ ઓફ આઈડીએફસી લિમિટેડ યુ વિલ ગેટ 155 શેર્સ ઓફ આઈડીએફસી ફર્સ્ટ બેંક. તો એ રેશિયો પ્રમાણે આઈડીએફસી લિમિટેડ ઘણો સસ્તો મળી રહ્યું છે. ઓલમોસ્ટ 10 થી 11% સસ્તો છે એઝ કમ્પેર ટુ આઈડીએફસી ફર્સ્ટ બેંક. સો મારી સલાહ એ રહેશે દર્શક મિત્રને કે આઈડીએફસી લિમિટેડ અત્યારે તમે બાય કરો અને ઇવેન્ચ્યુઅલી 3 થી 6 મહિનામાં જ્યારે પણ આ મર્જર થઈ જશે તો તમને આઈડીએફસી ફર્સ્ટ બેંક મળી જ જશે. બટ અત્યારે જે 11%નો જે ડિસ્કાઉન્ટ છે આઈડીએફસી લિમિટેડમાં એ પણ તમે માણી શકશો. એન્ડ એઝ કમ્પેર ટુ એચડીએફસી બેંક અને એચડીએફસી લિમિટેડ, આ જે મર્જર છે એ બહુ જ નાનું છે બિકોઝ આમાં ખાલી 3 એન્ટિટીઝ ઇન્વોલ્વ છે એઝ કમ્પેર ટુ 7 to 8 એન્ટિટીઝ વિચ વર ઇન્વોલ્વ ઇન એચડીએફસી બેંક અને એચડીએફસી લિમિટેડ. સો એ મર્જરને થોડું લાંબો ડ્યુરેશન લાગ્યું હતું, ઓલમોસ્ટ 1 થી 1.5 વર્ષનો ડ્યુરેશન લાગેલો. બટ આ જે મર્જર છે એ નેક્સ્ટ 3 થી 6 મહિનામાં થઈ જવો જોઈએ. સો મારી સલાહ એ રહેશે કે આઈડીએફસી ફર્સ્ટ બેંકને ડેફિનેટલી હોલ્ડ કરો અને આઈડીએફસી લિમિટેડ એડ કરો, જે તમારા ઇવેન્ચ્યુઅલી આઈડીએફસી ફર્સ્ટ બની જશે. વ્યૂ ખાસ બનતો દેખાઈ રહ્યો છે. કે લાસ્ટ ક્વેશ્ચન લઈએ આપણે. કિશોર નાયક લંડનથી સવાલ ઇન્ડિગો ઇન્ટરગ્લોબ એવિએશન પર. નીરવ, થોડું ક્વિક વ્યૂ લેવો પડશે, લોંગ ટર્મ માટે તેઓ પૂછી રહ્યા છે. કઈ રીતે આપ સલાહ આપશો અહીંયા ઇન્ડિગો પર? ઓવરઓલ આ સ્પેસ પર અમારો બહુ પોઝિટિવ વ્યૂ નથી રહેતો બિકોઝ થોડું કોમોડિટી ડ્રિવન સ્પેસ છે. જ્યારે પણ ક્રૂડ પ્રાઇસીસ વધતા હોય છે તો આ સ્પેસમાં આપણે થોડું ઘટાણ જોઈએ છે. એન્ડ જ્યારે પણ ક્રૂડ કુલ ઓફ થાય છે તો થોડું ટ્રેક્શન આવી જાય છે. બટ હેવિંગ સેડ ધેટ, ઇન્ડિગો એઝ અ કંપની ઇઝ ડુઈંગ વેરી વેલ. રિસેન્ટલી એમને ઘણી બધી ફ્લીટ પરચેસ કરી છે. સો લોંગ ટર્મ પ્રોસ્પેક્ટ્સથી આ એક જ કંપની છે આ પર્ટિક્યુલર સ્પેસમાં જે સારું કરી રહી છે. સો તમે આમાં ડેફિનેટલી હોલ્ડ યા તો થોડું ઘણું એડ કરી શકો છો. બટ ઓવરઓલ તમારા પોર્ટફોલિયોમાં જે એવિએશન સ્પેસ છે એને 2 થી 3% વધારે હોલ્ડિંગ ન હોવી જોઈએ. તો હોલ્ડ કરી શકો છો, પરંતુ ઓવરઓલ સેક્ટરનું જે છે 2 થી 3% એક તમારા પોર્ટફોલિયોમાં હોવું જોઈએ. રજા લેવાનો સમય. નીરવ, આપના ડિસ્ક્લોઝર્સ. તો આજે આપણે જે પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે એમાં મારી પર્સનલ કેપેસિટીમાં કોઈ હોલ્ડિંગ નથી અને અમારા દર્શકોને મારી એ જ સલાહ રહેશે કે જે પણ એમના એડવાઇઝર્સ હોય એમની સલાહ લઈને જ માર્કેટમાં ઇન્વેસ્ટ કરે. એન્ડ થેન્ક યુ ફોર હેવિંગ મી ઓન ધ શો. જી જય, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. તો આજે આપણે બહુ બધા સ્ટોક્સ ડિસ્કસ કર્યા. ડિસ્કસ કરેલા સ્ટોક મારા પર્સનલ હોલ્ડિંગમાં નથી, બટ મારા કંપનીના હોલ્ડિંગમાં હોઈ શકે છે. નિવેશકોની સલાહ છે કે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને બજારમાં નિવેશ કરવું. એન્ડ થેન્ક યુ ચાંદી ફોર ઇન્વાઇટિંગ મી ટુ ધ શો. જી, આપ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને દર્શકોની ક્વેરીઝના સમાધાન આપ્યા. તો એ સાથે જ હાલ બજાર હેલ્પલાઇનમાં આટલું જ. મને હાલ પૂરતી રજા આપશો, થોડી વારમાં લઈને આવીશ તમારા માટે આપની કંપની. જોતા રહો CNBC બજાર.